ஆத்திரியா சமயமா சொப்னா போய் பகவான், ஹே புஜாரி மனை சொல்லி ஜெயிஷ் சிந்தா நீ આવતી કાલથી મારા હાથમાં જે વસ્તુ પડી હોય ની તારી પણ ધ્યાન રાખજો, જે દિવસે કોઈને પણ ખબર પડશે પછી તને હેલ્પ બંધ થઈ જશે, કોઈ દેવી શક્તિ જાગૃત થઈ. સવારે જેરાશો તો ખોલ્યું, અંદર ગયું, જોયું તો ભગવાન હાથમાં ચંદ્રીઓ શીખો. ભગવાને કીધું દીતા લઈ લીધો, એ રૂટીન બધું કામ કરવા લાગ્યો. રોજ એક સિક્કો ભગવાન હાથમાં આવે, સિક્કો લઈ લે અધિકારી પોતે, કારણ કે ભગવાને કીધું. ધીરે ધીરે પૂજારીની પ્રગતિ થવા લાગી, પૂજારી સુખી થવા લાગ્યો, પૂજારી પાસે સંપત્તિ વધવા લાગી. સ્વાભાવિક છે, સામાન્ય માણસના નાના પગારમાં પણ અચાનક એનું સુખ વધવા લાગે તો શંકા તો વધારે જ પડવાની છે. આપણે ત્યાં કામ કરનારો નાનો માણસ પણ જો કદાચ બહુ સંપત્તિવાન દેખાય તો ઇનડાયરેક્ટ ડાયરેક્ટ આપણે બધું પૂછી લેતા હોય છે. આ સંસારની અંદર બધું શંકા, કુશંકા, આશંકા ચાલ્યા જ કરતી હોય છે. દરેક શ્રાવકે બરાબર પૂજારી જે સમય જે રસમમાં ઘૂસે છે ને એ સમયની જવાબદારી લીધી, અંદર જઈશ અને બરાબર એને પકડું છું કે ક્યાં ચોરી કરીશ. પૂજારી રૂટીન પ્રમાણે અંદર દેરાસરમાં પ્રવેશ કરીને વારંવાર ભગવાનને પ્રણામ કરતી હતી. ભગવાનના હાથમાં લીધો સિક્કો ને હાથમાં લઈ લીધો. જેવો સિક્કો હાથમાં લીધો, સિક્કો હાથમાં લેતાની સાથે જ સિક્કાને જેવો હાથ લગાવ્યો, હાથમાં લગાવવાની સાથે જ ત્યાં ને ત્યાં જ બધા શ્રાવકે પકડ્યા કે ભાઈ શું થયું, આ શું લીધું તે? તો કે કઈ નહીં, આ ચાંદી નો સિક્કો. કે કેમ, ક્યાંથી આવ્યો? પછી પૂજારીએ ખુલાસો કર્યો કે આ રીતે સપનું આપેલું અને ભગવાને કીધું કે તારે આ હાથમાં જીવ તારે લઈ જવાનું. પણ ભગવાને સાથે એમ પણ કીધું કે જે દિવસે કોઈને પણ ખબર પડશે એ દિવસે આ સિક્કો છેલ્લો હશે, આવતીકાલથી કશું જ નહીં આપે. શાયદ આવતીકાલના દિવસે જો આવું છું કદાચ બની શકે. બે વાત છે આમાં, પૂજારીને જેટલી જરૂરત હતી એનાથી વધુ પ્રભુએ આપી દીધું. અને બીજી એક વાત છે, એ સિક્કો છેલ્લો નીકળ્યો, વિદેશી સિક્કા આવતા બંધ થઈ ગયા. આજે પણ એ સિક્કો એ ગામની પેઢીની અંદર આજે પણ છે. આપણે સિક્કાના દર્શન કરીને પણ વિચારીએ કે કેવા કેવા સરસ પૂજારી અને કેવા સરસ ભગવાન સત્યનું જોડાણ હશે કે ભગવાનનું આટલું સરસ નામ આલંબન એમણે રમતા રમતા પ્રાપ્ત કર્યું છે.